કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? બધા મજામાં જ હશે. તો મિત્રો આજે હું તમને એકદમ નવી ઇફેક્ટવાળું અલાઇટ મોશનમાં સ્ટેટસ બનાવતા શીખવાડીશ ઇફેક્ટ સાથે. ઠીક છે મિત્રો? તો કેવું સ્ટેટસ છે સૌથી પહેલાં જોઈ લો, એ પછી હું તમને બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો તમે અત્યારે જોઈ એવું જોરદાર સ્ટેટસ આપણે અલાઇટ મોશન એપની મદદથી બનાવવાના છે. તો સૌપ્રથમ અલાઇટ મોશન ડાઉનલોડ કરવાની છે, આપણે ટેલિગ્રામમાં છે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. ઠીક છે મિત્રો? અને મિત્રો ઇફેક્ટ ક્યાંથી ડાઉનલોડ કરવી એ પણ હું તમને આગળ કહીશ. તો મિત્રો સૌથી પહેલાં અલાઇટ મોશન ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કરેલું છે જોઈ શકો છો. એને ઓપન કરીશું. નીચે ગોળ કર્યું છે, પ્લસ ઉપર ક્લિક કરજો મિત્રો. અહીં 9.16 અથવા અહીં 10 80 23 40 સિલેક્ટ કરજો, છેલ્લું પેન્સિલવાળું સિલેક્ટ કરીને. એ પછી મિત્રો નીચે ક્રિએટ પ્રોજેક્ટ લખેલું છે જોઈ શકો છો. ગોળ કરું છું મિત્રો, એની પર ક્લિક કરજો. આ રીતનું આવી જશે. પ્લસ ઉપર ક્લિક કરજો મિત્રો, ગોળ કરું છું એની પર, અને ઓડિયોમાં જતા રહેજો. ઠીક છે મિત્રો? પછી કોઈ પણ એક સોંગ લઈ લેવાનું છે. તો પ્લસ ઉપર ક્લિક કરીને હું એક સોંગ લઈ લઉં છું. આ રીતે જોઈ શકો છો મિત્રો. તમને ગમે એ સોંગ લઈ લેજો. ઠીક છે મિત્રો? તો જોઈ શકો છો, હું સમજાવી દઉં. આ પ્લસ ઉપર ક્લિક કરજો, ઓડિયોમાં જજો, અને મિત્રો આ વ્યૂ ઓલમાં જઈને તમને જે પણ સોંગ ગમે, ઠીક છે મિત્રો, એ સાઈડમાં ગોળ કરું છે, પ્લસ છે એની પર ક્લિક કરીને એડ કરી શકો છો. પછી બહાર આવતા રહેજો. આ રીતે એડ કરી દીધા પછી મિત્રો તમારે આગળ જવાનું છે એમ 4 સેકન્ડે. ઠીક છે મિત્રો? રાઈટ 4 સેકન્ડે જતા રહેજો. પછી એક પ્લસ મારજો. પછી મિત્રો આમ થોડા ઠીક છે મિત્રો, 15 સેકન્ડે એક પ્લસ મારજો. આ રીતે ઠીક છે મિત્રો? આમ પછી પાછું 4 સેકન્ડ આમ જતું રહેવા દેજો. ઠીક છે મિત્રો? ધારો કે આગળ 5 સેકન્ડ છે તો 9 સેકન્ડ સુધી જતું રહેવાનું છે. આ રીતે ઠીક છે મિત્રો? જોઈ શકો છો હું જતો રહું છું આ રીતે. ઠીક છે મિત્રો? આ રીતે જતા રહેજો. ફરીથી 2 સેકન્ડે આ રીતે આમ પ્લસ મારજો. ઠીક છે મિત્રો? પછી 10 થઈ જાય. ઠીક છે મિત્રો? 1 મિનિટ આ પ્લસ મારવાનું રહી ગયું. આ રીતે તો મિત્રો આ રીતે ફરીથી 2 ફોટાનું પ્લસ મારજો. પછી 10 સેકન્ડે થઈ ગયા એટલે પાછું 14 સેકન્ડે ફોટો પ્લસ મારજો. ઠીક છે મિત્રો? આ રીતે જોઈ શકો છો. એટલે બીટ માર્ક કરવાનું છે આ રીતે. મિત્રો ફરી સમજાવી દો. તમારે પહેલાં 4 સેકન્ડ રાખવાનું, પછી 2 15 ઠીક છે, 0.15 સેકન્ડના 2 આ રીતે રાખવાના ફોટા માટે. અને પછી આ રીતે લાંબુ સિમ્પલમાં કહું તો પહેલાં 4 સેકન્ડ, પછી આ રીતે 1 સેકન્ડમાં 2 ફોટા, પછી 4 સેકન્ડ, પછી 1 સેકન્ડમાં 2 ફોટા, એમ ઠીક સ્ટેટસના એન્ડ સુધી કરવાનું છે. તો મિત્રો હું આટલે સુધી કરી લઉં છું. પછી શરૂઆતમાં આવી જજો, પ્લસ ઉપર ક્લિક કરજો મિત્રો, ઇમેજ અને વિડીયોમાં જજો મિત્રો. અહીંથી સૌથી પહેલો ફોટો લઈ લેજો. આ રીતે ફોટાને આમ 4 સેકન્ડ સુધી લઈ લેવાનો છે. ઠીક છે મિત્રો? આ ગોળ કરું છું એની પર ક્લિક કરજો અને અહીંથી કાપી નાખજો. ઠીક છે મિત્રો? આ 1 મિનિટ મિત્રો, આ ફોટા ઉપર ક્લિક કરજો અને મિત્રો આગળ આની પર ક્લિક કરજો અને આની પર ક્લિક કરજો. આ રીતે ફોટો આવી જાય છે. ફોટા ઉપર ક્લિક કરી ઉપર આપણે 3 ડોટ ઉપર ક્લિક કરીને ફ્લિટ સ્ક્રીન કરી દેજો. આ રીતે પછી આગળ 2 નાના ફોટા એડ કરવાના છે. ઠીક છે મિત્રો? આ જ રીતે ઠીક છે મિત્રો? થોડા આગળ જઈને આ ફોટાને કાપી નાખજો. આ રીતે ઉપર 3 ડોટ ઉપર ક્લિક કરીને ફ્લિટ સ્ક્રીન કરી દેજો. ફરીથી મિત્રો આગળ બીજો ફોટો લઈ લેજો. આ રીતે એને કાપી નાખજો, ફૂલ સ્ક્રીન કરી નાખજો. ઠીક છે મિત્રો? આ ફોટાને આ રીતે 3 ડોટ ઉપર ક્લિક કરીને ફરીથી મિત્રો આગળ એક ફોટો લઈ લેજો મિત્રો. આ રીતે ઠીક છે? તમને ગમે એ ફોટો લઈ લેજો. એ ફોટાને ફરીથી અહીં 4 સેકન્ડ સુધી લઈ જજો. આ રીતે ઠીક છે મિત્રો? અને આ ગોળ કરું છું એની પર ક્લિક કરી દેજો. ફરીથી એ ફોટાને ફૂલ સ્ક્રીન કરી દેજો. એમ મિત્રો ઠીક છે? તમારે ઠીક એન્ડ સુધી કરી દેવાનું છે. કોઈ પણ સોંગ હોય, અથવા હું તમને આ બીટમાર્કની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે કરી શકો છો. ઠીક છે મિત્રો? તો ચાલો ઠીક એન્ડ સુધી ફોટા એડ કરી લો, પછી તમને આગળની પ્રોસેસ તો મિત્રો જોઈ શકો છો મેં આ રીતે 15 સેકન્ડ સુધી ફોટા એડ કરી દીધા છે. ઠીક છે? તમારે જેટલા રાખો એટલા રાખી લેજો. ઠીક છે મિત્રો? આ રીતે જોઈ શકો છો. તો મિત્રો ફોટા એડ કરી દીધા પછી આમાં ઇફેક્ટ એડ કરવાની છે. એ પહેલાં મિત્રો જ્યાં સૌથી પહેલો ફોટો મોટો એડ કર્યો એની પર ક્લિક કરજો. એ પછી મિત્રો ઠીક છે, આ ગોળ કરું છું જોઈ શકો છો, એની પર ક્લિક કરજો અને ડુપ્લિકેટ લેયર કરી લેજો. એ રીતે આ જેટલા પણ આપણે મોટા ફોટા એડ કર્યા છે, ઠીક છે મિત્રો, એ બધામાં ડુપ્લિકેટ લેયર કરી લેજો. ઠીક છે મિત્રો? આ રીતે જોઈ શકો છો. આ રીતે આ ગોળ કરું છું એની પર ક્લિક કરી અને ડુપ્લિકેટ લેયર કરી લેજો. આ રીતે જોઈ શકો છો. તો મિત્રો આ રીતે ડુપ્લિકેટ લેયર કરી લેવાની છે. 3 ફોટા છે. બીજા તમે ઠીક 30 સેકન્ડનું સ્ટેટસ બનાવો તો ત્યાં સુધી. ઠીક છે મિત્રો? પછી પહેલા જે સૌથી પહેલો ફોટો છે આપણે ડુપ્લિકેટ કરેલો, એની પર ક્લિક કરજો મિત્રો. એની પર ક્લિક કરી મૂવ અને ટ્રાન્સફરમાં જેને ગોળ કરું છે એની પર ક્લિક કરજો મિત્રો, અને આને આમ નાનો કરી દેજો. ઠીક છે મિત્રો? આ રીતે જોઈ શકો છો. ઠીક છે મિત્રો? આ રીતે નાનો કરી દેજો. એ પછી મિત્રો આ બીજા ફોટા ઉપર જજો જે મોટો છે એની પર મૂવ અને ટ્રાન્સફરમાં જઈને મિત્રો એ ફોટાને પણ આમ નાનો કરી દેજો. ઠીક છે મિત્રો? આ રીતે જોઈ શકો છો. ઉપરનો ફોટો છે એને આ રીતે નાનો કરી દેજો. ઠીક છે મિત્રો? એમ 3 ફોટા છે. ઠીક છે મિત્રો? જે આપણે બીજા એડ કર્યા એને મૂવ અને ટ્રાન્સફરમાં જઈને તમારે આ રીતે નાના કરી દેવાના છે. ઠીક છે મિત્રો? આ રીતે જોઈ શકો છો.
તો નાના કરી દીધા છે, ઠીક છે મિત્રો। પછી સૌથી પહેલાં ફોટા ઉપર આવી જજો, સૌથી શરૂઆતમાં આવી જજો, ઠીક છે। ફોટા ચાલુ થાય એટલે પ્લસ ઉપર ક્લિક કરજો મિત્રો। આ ગોળ દેખાય છે, હું ગોળ કરું છું, જોઈ શકો છો મિત્રો, ગોળ છે એની પર ક્લિક કરજો। એની પર ક્લિક કર્યા પછી મિત્રો એને 1 મિનિટ મિત્રો તમે આ ગોળ કરું એ પ્લસ ઉપર ક્લિક કરજો, ગોળ દેખાય છે, ઠીક છે મિત્રો, એની પર ક્લિક કરજો એકવાર। આ રીતે આવે એટલે આંગળી વડે આને એમ ખેંચીને એમ આ ઠીક છે ગોળ છે એ પ્રમાણે કરીને આ રીતે ગોઠવી દેજો, ઠીક છે મિત્રો। આ રીતે જોઈ શકો છો, ઠીક છે મિત્રો। પછી એને છે આમ ખેંચી લેજો આ રીતે, આ ફોટા આટલે સુધી, ઠીક છે મિત્રો, આટલે સુધી જોઈ શકો છો। અને ગોળ કરું એની પર ક્લિક કરી દેજો, ઠીક છે મિત્રો। આ રીતે જોઈ શકો છો, આ રીતે, ઠીક છે મિત્રો। ફરીથી ગોળ ઉપર ક્લિક કરજો, ગોળ કરું છું અહીં કરજો અને કોપી લેયર કરી દેજો, ઠીક છે મિત્રો। પછી આ ફોટા ચાલુ થાય એટલે આવી જજો મિત્રો। આ રીતે 5 સેકન્ડે બીજો મોટો ફોટો ચાલુ થાય એટલે આ ગોળ કરું છું એની પર ક્લિક કરજો, પેસ્ટ લેયર કરી દેજો આ રીતે, ઠીક છે મિત્રો। એ પછી મિત્રો ત્રીજા ફોટાએ આવી જજો, આ રીતે ગોળ કરું છું અહીં કરજો અને પેસ્ટ લેયર, એટલે મિત્રો બધામાં આ રીતે સરખું થઈ જશે, જોઈ શકો છો મિત્રો, ઠીક છે। એ પછી મિત્રો તમારે આ બેને મર્જ કરવાનું છે, તો આમ અહીં દબાઈ રાખજો સ્ટાર્ટિંગમાં, ઠીક છે મિત્રો। અને આ પહેલો ફોટો છે એની પર ક્લિક કરજો, ઠીક છે મિત્રો, આમ ક્લિક કરી રાખજો, ઠીક છે, આમ દબાઈ રાખજો એટલે આ રીતનું આવી જશે। એ પછી મિત્રો ફરીથી આને પણ લઈ લેજો અને આ વચ્ચેવાળું ગોળ કરું છું, જોઈ શકો છો વચ્ચેવાળું છે એની પર ક્લિક કરી દેજો આ રીતે। બીજા ફોટાએ આવી જવાનું છે આ રીતે, ઠીક છે મિત્રો। અને એ બીજા ફોટાને પણ આમ સિલેક્ટ કરજો, ઠીક છે મિત્રો। આ રીતે અહીં આગળ દબાઈ રાખજો અને મિત્રો આ જે ફોટો છે એને પણ સિલેક્ટ કરી લેજો આ રીતે, ને આ વચ્ચેવાળું ગોળ કરી દેજો આ રીતે, ઠીક છે મિત્રો। એમ તમારે 3 ફોટામાં ગોળ કરી દેવાનું છે, ઠીક છે મિત્રો, જોઈ શકો છો હું કરું છું આ રીતે, આ ઠીક છે મિત્રો। અને આ વચ્ચેવાળું આ રીતે, તો જોઈ શકો છો મિત્રો આ રીતે કરી દીધું છે। પછી મિત્રો એ પહેલા ફોટા જે આપણે આ ગોળ કર્યું એની પર ક્લિક કરજો અને વચ્ચેમાં એકદમ સેટ કરી દેજો કરવું હોય તો મિત્રો આપણે આટલું કામ પતી ગયું છે। હવે મિત્રો આમાં ઇફેક્ટ એડ કરવાની છે, તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં ને મારી ટેલિગ્રામ ચેનલમાં લિંક મળી જશે, ત્યાં આગળ તમારે જવાનું છે ને આ રીતની ઇફેક્ટ હશે। તો સૌથી પહેલા ફોટા ઉપર ક્લિક કરજો, ઇફેક્ટમાં જજો, 3 ડોટ ઉપર જઈને કોપી કર્યા પછી મિત્રો બહાર આવતા રહેજો, આપણે જે ન્યૂ પ્રોજેક્ટ બનાવ્યો, ઠીક છે મિત્રો, એની પર ક્લિક કરજો અને મિત્રો તમારે જે છે, ઠીક છે મિત્રો, અહીં આગળ 1 મિનિટ મિત્રો, આપણે જે આ પહેલો ફોટો છે, ઠીક છે મિત્રો, આ જે બનાવ્યું આપણે લાલ કલરનું ગ્રુપ બની એ લખેલું છે એની પર ક્લિક કરજો, ઇફેક્ટમાં જજો, 3 ડોટ ઉપર જઈને પેસ્ટ। એ રીતે મિત્રો જે પણ આપણે બનાવ્યા, ઠીક છે, ફોટા સિવાય ને એની પર આ ઇફેક્ટ એડ કરી દેવાની છે આ રીતે 3 ફોટામાં। તમે આગળ 5, 6, 10 જેટલા પણ ફોટા એડ કરે બધામાં કરી દેજો, ઠીક છે મિત્રો। પછી બહાર આવતા રહેજો, ફરીથી આપણે આ જે ન્યૂ ઇફેક્ટ છે, ઠીક છે, એમાં જજો મિત્રો, બીજો બ્લેન્ક ઇફેક્ટ વાળો છે એ ફોટો એની પર ક્લિક કરજો, ઇફેક્ટમાં જજો, 3 ડોટ ઉપર જઈને કોપી કર્યા પછી મિત્રો બહાર આવતા રહેજો। બહાર આવતા રહ્યા પછી આપણા ન્યૂ પ્રોજેક્ટમાં જતા રહેજો અને મિત્રો જે આપણે વચ્ચેમાં 2 ફોટા એડ કર્યા છે, ઠીક છે મિત્રો, એ ફોટામાં ઇફેક્ટ એડ કરવાની છે, ઠીક છે મિત્રો। તો ઇફેક્ટ એડ કરવા માટે સમજાવી દઉં મિત્રો, આ જે 2 ફોટા એડ કર્યા છે, તો મિત્રો ફોટા ઉપર ક્લિક કરજો, ઇફેક્ટમાં જજો, 3 ડોટ ઉપર જઈને પેસ્ટ, ફોટા ઉપર ક્લિક કરજો, ઇફેક્ટમાં જજો, 3 ડોટ ઉપર જઈને પેસ્ટ। એ મિત્રો 2 ફોટા આપણે 4 સેકન્ડ સુધી રાખીને પછી જ્યાં રાખ્યા છે એ રાખજો। તો મિત્રો આપણે શરૂઆતમાં જોયું, ઠીક છે મિત્રો, જોરદાર સ્ટેટસ છે આપણું બનીને તૈયાર થઈ ગયું છે, ઠીક છે મિત્રો, આ રીતે જોઈ શકો છો। તો જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો મિત્રો। આને સેવ કરવા માટે ઉપર ગોળ કરું છું એની પર ક્લિક કરજો અને એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે આ તમારી ગેલેરીમાં સેવ થઈ જશે। કોઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરજો, વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો। આપણે મળીશું એક નવા વિડીયોમાં।